अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें कर्तव्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। બધાની આંખમાં આંસુ, કુંતાજી રડે છે, પાછી પાંડવ રડે, દાદા ધર્મ ઉપદેશની વાતો યુધિષ્ઠિર સાથે કરે અને હવે દાદા જવાની તૈયારીમાં છે, ધામમાં જવાની તૈયારીમાં, બધાની આંખમાં આંસુ છે, કૃષ્ણ પણ આમ ગંભીરતાથી ઊભા છે અને ધર્મની વાતો કરતા હતા યુધિષ્ઠિર મહારાજ સાથે દાદા ભીષ્મ, અને એવા સમયે બધાની આંખમાં આંસુ ને દ્રૌપદી ખડખડાટ હસે છે, હાસ્ય કરે છે દ્રૌપદી કુરુક્ષેત્રની ભૂમિમાં। હવે તમે કોઈના ખબર કાઢવા ગયા હોય અને મરણ પથારીએ પડ્યા હોય અને બધા રડતા હોય અને એમાં આપણે જઈને હસીએ તો લાગીએ કેવા, એ દ્રશ્ય દ્રૌપદીએ કર્યું છે। દાદા ભીષ્મ પૂછે દ્રૌપદીને કે દ્રૌપદી આ બધા રડે છે, તું હસે છે કેમ? કે દાદા હસું નહીં તો શું કરું, દુશાસન ભર સભામાં મારે ચીરહરણ કરતો હતો અને આપ બેઠા હતા ત્યારે આ બધા ધર્મ ઉપદેશ ગયા ક્યાં, મને હસવું એટલા માટે આવે છે કે એ દુર્યોધન મારા ચીર હરી રહ્યો હતો અને ત્યારે તમે પહેલા બેઠા હતા, ત્યારે તમે કોઈ ધર્મની વાતો ન કરી, ત્યારે તમે મારી રક્ષા પણ ન કરી, એટલે હસવું એટલા માટે આવે છે કે આજે તમે કુરુક્ષેત્રમાં મરણ પથારીએ પડ્યા પડ્યા યુધિષ્ઠિર મહારાજને તમે ધર્મની વાતો સમજાવો છો, મને હસવું એટલા માટે। દાદા ભીષ્મ દ્રૌપદીને કહે કે બેટા એ સમય એના પક્ષમાં હતો, રોટલો એનો ખાતો હતો, ભોજન એનો ખાતો હતો, માટે વિચારો એવા આવતા હતા, આ આ અર્જુનના બાણથી એના ખાધેલા રોટલાનું લોહી બધું કુરુક્ષેત્રમાં વહી ગયું, મારા વિચારો શુદ્ધ થઈ ગયા, એટલા માટે હું ધર્મ ઉપદેશ કરી રહ્યો છું। હવે દ્રૌપદીને પણ રડવું આવે છે। દાદા ભીષ્મ સ્વધામ જાય છે। અંતે પછી તો એવી કથા છે કે સમય જતાં પાંચે પાંડવો પાછા આવે, કુંતાજી પાછા આવે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા ગયા। સમય જતાં એકવાર એવી ઘટના ઘટે છે કે ઉત્તરાના ગર્ભમાંથી જેમ અગ્નિમાં જેમ કાષ્ટમાંથી અગ્નિ પ્રગટે એવી રીત સાક્ષાત પરીક્ષિત મહારાજ પ્રગટા। એકવાર જે જયકાર કરીએ, બોલીએ પરીક્ષિત મહારાજ કી જય। પાંચે પાંડવો રાજી થયા છે અને એક બ્રાહ્મણોને બોલાવ્યા, જ્યોતિષ જોડાવ્યા અને એવા સમયે ઋષિ મુનિઓ કહેવા લાગ્યા છે કે તમારો દીકરો મહાન રાજા થશે, એક દિવસ વનમાં મૃગરા રમવા માટે જશે, એક ઋષિનો શ્રાપ લાગશે, સર્પદંશ થવાથી સાતમા દિવસે એનું મૃત્યુ થશે। પાંચે પાંડવો કહેવા લાગ્યા ઋષિ મુનિઓને કે કંઈક કરો કે અમારા બાળકનું મૃત્યુ સર્પદંશથી ન થાય, કહે કે સર્પદંશથી થશે વિજાતાના લેખને હું ફેરવી નહીં શકું, પણ એનું મૃત્યુ મંગળ થશે, જગતને પ્રેરણાદાયી મૃત્યુ થશે। અંતે પછી તો સમય ઉપર સમય વીતે છે। એક દિવસ કથા એવી છે કે યુધિષ્ઠિર મહારાજને દિશાઓ ધૂંધળી ધૂંધળી લાગે છે, મંદિરમાં દર્શન કરવા માટે જાય તો મંદિરના મૂર્તિમાં પ્રાણ ન હોય એવું લાગે છે। અર્જુનને કહે દ્વારકા જાઓ અને કૃષ્ણના અંત ખબર અંતર પૂછો। અર્જુન દ્વારકા જાય છે, બે દિવસ પછી પાછા આવે છે, આંખો સૂજી ગઈ છે, રડી શકતા નથી। યુધિષ્ઠિર મહારાજ કહે અર્જુન શું થયું, કૃષ્ણ મજામાં તો છે ને, દેવકી વસુદેવ મજામાં છે, અને પછી કહે છે ભાઈ જે કૃષ્ણ આપણો પ્રાણ હતો, જે કૃષ્ણ આપણા શ્વાસ હતા, એ પૃથ્વી છોડીને સ્વધામ ગયા, માં કુંતાનો દેહ છૂટી ગયો, કે ભાઈ આજ સુધી મને એમ હતું કે મારા જેવો કોઈ બાણાવીર નહીં, પણ એ બાણાવીર હું નહોતો, મારા બાણમાં પણ કૃષ્ણ હતા, કારણ એ જ બાણ હતું, એ જ ધનુષ્ય હતું, એ જ સમય હતો, પણ આજ મને કાંબા લોકોએ લૂંટી લીધું, એટલા માટે આપણા કવિઓએ સરસ લખ્યું છે સાહેબ, સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂટિયા વહી ધનુષ વહી બાણ। યુધિષ્ઠિર મહારાજે જે સાંભળ્યું કે ભગવાન ધામમાં ગયા, પાંચે પાંડવો હેમાળે હાડ ગાળવા માટે નીકળ્યા, એ કથા છે। દ્રૌપદી સહિત હેમાળે હાડ ગાળવા માટે નીકળે છે અને પછી તો એમની યાત્રા
હરિદ્વાર ગંગા ઘાટથી શરૂ થાય અને પછી કેદાર તરફ ધીરે ધીરે પ્રયાણ કરે. પુંડરીક ક્ષેત્રમાં પાંચેય પાંડવો કેદારેશ્વર મહાદેવની પૂજા કરી અને સફેદ બરફની અંદર ચાલવા લાગ્યા છે. થોડાક આગળ ગયા, નકુલ મહારાજ પડ્યા છે. એ ધામ સુધી નથી પહોંચી શક્યા હરિના. યુધિષ્ઠિરને નકુલ પૂછે છે કે હું કેમ સ્વર્ગમાં નહીં આવી શકું? કહે કે તને રૂપનું બહુ અભિમાન હતું માટે તને સ્વર્ગ નહીં મળે. આનો અર્થ એ થાય કે જેને જેને રૂપનું અભિમાન હોય એને ક્યારેય હરિનું ઠાકુરનું ધામ મળતું. થોડાક આગળ ગયા, સહદેવ પડ્યા. કહે યુધિષ્ઠિર મહારાજ, મને ક્યાં રૂપનું અભિમાન? કહે કે તને જ્ઞાનનું બહુ અભિમાન હતું માટે તને સ્વર્ગ મળે નહીં. આનો અર્થ એ થાય કે જ્ઞાનમાં બહુ રહેવું નહીં અને જ્ઞાનમાં બહુ આમ ફરવું નહીં, સહજ અને સરળ થઈ જીવન જીવવું તો હરિનું ધામ મળે છે. થોડાક આગળ ગયા, અર્જુન પડે છે. અર્જુન કહે મને જ્ઞાન અને રૂપનું અભિમાન નહીં, કહે કે તને ગાંડીવનું બહુ અભિમાન માટે તને પણ ધામ નહીં મળે. આગળ ગયા, દ્રૌપદી પડ્યા. દ્રૌપદી કહ્યું કે મેં દુઃખ સિવાય કંઈ જોયું નથી, મને રૂપ જ્ઞાન કોઈ અભિમાન નથી, છતાં મને કેમ હરિનું ધામ નહીં? અને ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે કે દ્રૌપદી, આપને પાંચ પતિ હતા, એમાં ક્યારેક ક્યારેક તમે વધારે અર્જુનને સાચવ્યા છે, તમે ભીમ સાથે ક્યારેક ક્યારેક કપટ કર્યું છે, માટે તમને પરમધામ નહીં મળે. બે જ જણા બચ્યા, ભીમ અને યુધિષ્ઠિર મહારાજ. અને ભીમ પડે છે. ભીમ રડતા રડતા કહે કે મને કેમ સ્વર્ગ નહીં? ત્યારે યુધિષ્ઠિર મહારાજે કીધું કે તારો કોઈ દોષ નથી, તને જ્ઞાનનું અભિમાન નહીં, તને રૂપનું અભિમાન નહીં, તને ગાંડીવનું ગદાનું કોઈ અભિમાન નહીં, પણ તારી એક તકલીફ છે, એટલા માટે તને સ્વર્ગ નહીં મળે. શું? કે તું જ્યારે જ્યારે જમવા બેસતો ત્યારે ત્યાં વાહેવાળાનો ક્યારે વિચાર? ઘણા લોકો ભીમની જેમ જમે, તમે વિચાર જ ન કરે. આનો અર્થ એ થાય કે બહુ ભોજન પણ હરિધામમાં લઈ જવામાં અવરોધક છે. છેલ્લે યુધિષ્ઠિર મહારાજ પહોંચે અને જ્યાં આમ સ્વર્ગના દ્વારમાં પ્રવેશ કરે ત્યાં તો યમના દૂતો એમ કહે કે એકવાર નરકના દર્શન કરવા પડશે. કેમ? કે કુરુક્ષેત્રની ભૂમિને યાદ કરો. નરોવા કુંજરોવા, જેને ખોટું ન કહી શકાય, જેને સાચું ન કહી શકાય, તમે અર્ધ સત્ય બોલેલા અને અર્ધ ખોટું બોલેલા. મારો રામ જાણે આપણું હું થાશે. એમાં આ ફોને તો હાઉ હેરાન કરી નાખ્યો. પણ આ બધી વાતો થી બચવા માટે કેવલ અને કેવલ હરિનું નામ શ્રેષ્ઠ છે. પરીક્ષિત હસ્તિનાપુરની ગાદી સંભાળે છે, પછી તો એના લગ્ન ઈરાવતી નામની કન્યા સાથે થાય. એક દિવસ વનમાં જાય છે અને ઋષિનો શ્રાપ લાગે છે. કયા ઋષિનો શ્રાપ લાગ્યો છે? કહે છે કે શ્રીંગી ઋષિના શ્રાપથી શ્રાપિત થયા અને પછી તો એ શ્રાપ લાગ્યો છે. શમિકના શિષ્યો આવીને હસ્તિનાપુર પરીક્ષિતને કહે કે આપનું આજથી સાતમા દિવસે મૃત્યુ થશે. એ કથા થોડી વિસ્તારથી છે, પણ આપ બધા જાણો છો કે મૃગરા રમવા માટે જાય, ભૂખ તરસ લાગી છે. એ પહેલા એને કલિયુગના અમુક સ્થાન આપ્યા, પોતાના નગરમાં નીકળ્યા એટલે કલી ફરતો હતો અને કલીને મારવા જાય છે. કલીએ કીધું કે મને અમુક સ્થાન આપો, આ કથામાં આપણે જવું નથી. એટલે કહ્યું કે હું તને સ્થાન નહીં આપું. કંઈક તમારે મને સ્થાન આપવું પડે, મને હરિ મોકલે છે, મારે આવવું જ પડે પૃથ્વી ઉપર. પછી તો અમુક જગ્યાએ સ્થાન આપે, જુગાર ને મદિરા પાન ને વ્યભિચાર ને એવા કંઈક, હજુ એક સ્થાન આપો, કંઈક સોનામાં મને વાસ આપો. આપ્યો. પરીક્ષિત ભૂલી ગયા. જરાસંઘ દાદાનો મુગટ કાઢ્યો અને મસ્તક ઉપર લગાવ્યો અને કલીમાં બેઠો તો બુદ્ધિમાં પ્રવેશ કરે, મૃગ્યા રમવા માટે જાય. ઋષિનો દોષ લાગે છે ને, ઋષિની સમક્ષ અવિવેકપૂર્ણ વર્તન કરે છે. ઋષિ ધ્યાનમાં બેઠા છે, સમીક ઋષિ, અને કીધું કે એ ઋષિ, હું હસ્તિનાપુરનો રાજા છું, મને જલપાન કરાવો. ધ્યાનમાંથી ન જાગ્યા. બાજુમાં એક સર્પ હતો, એને મારીને ઋષિના ગળામાં પહેરાવે. આ બાજુ આ દ્રશ્ય એના શિષ્યોએ જોયું અને ઋષિ પુત્ર શ્રીંગી
કૌશિક નદીમાં સ્નાન કરી રહ્યા હતા એ શિષ્યો એને સમાચાર આપે અને એ શૃંગીને ક્રોધ આવ્યો, કૌશિક નદીનું જળ હાથમાં લઈ શ્નાપ આપી દીધું કે મારા પિતાના ગળામાં જેને પણ આ હાર પહેરાયો હોય એનું સાતમા દિવસે મૃત્યુ થાય. સમીક ઋષિ જાગ્યા, વાતની ખબર પડી, શિષ્યને મોકલ્યા અને શિષ્યો પરીક્ષિતને કહે છે કે તમને શૃંગી ઋષિનો શ્રાપ છે. પોતાના પુત્ર જન્મે જઈને હસ્તિનાપુરની ગાદી આપી અને પછી પરીક્ષિત આવે છે ગંગા કિનારે. આવીને ઋષિ મુનિઓને પૂછે છે કે જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ. કોઈ ઋષિના મુખમાંથી શબ્દો નથી નીકળતા. દેવર્ષિ નારદ સુખદેવજીને કહે, એક શિષ્ય ગંગા કિનારે ઊભો છે, તમે ત્યાં જાઓ અને તમે એને શ્રીમદ ભાગવતની કથા સંભળાવો. અને પછી સુખદેવજી મહારાજ આવે છે ગંગા કિનારે અને સુખદેવજી મહારાજ કથામાં આવ્યા ત્યારે એકવાર જય જયકાર કરીએ, બોલીએ સુખદેવજી મહારાજ કી જય. જ્યાં સુખદેવજીને જોવે છે પરીક્ષિત એમના ચરણોમાં પડે છે અને એક જ વાત કહે છે કે જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ. ભગવાન વેદ વ્યાસજી પ્રથમ સ્કંદને વિરામ આપે છે. બીજા સ્કંદના પ્રારંભમાં સુત પુરાણી પરીક્ષિતને જ્ઞાનની વાતો સુખદેવજી મહારાજ કરે છે. બીજા સ્કંદના પ્રારંભમાં સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા સંભળાવતા કહેવા લાગ્યા છે કે હવે હું તમને સૌથી પહેલા આ સૃષ્ટિની ઉત્પત્તિની કથા ગાઈશ અને પછી સૃષ્ટિની ઉત્પત્તિની કથા ગાય છે. સૌથી પહેલા આ સૃષ્ટિમાં નિરાકાર રૂપ બ્રહ્મ સિવાય કંઈ હતું જ નહીં, ઈશ્વર તત્વ સિવાય કંઈ હતું જ નહીં, બ્રહ્મ તત્વ હતું, એ નિરાકાર તત્વ હતું. સૃષ્ટિની ઉત્પત્તિમાં સૌથી પહેલા એ નિરાકાર તત્વમાં એટલે કે ઈશ્વર તત્વમાંથી સૌથી પહેલા પ્રકૃતિના ત્રણ ગુણો ઉત્પન્ન થયા છે. તમે આ કથા બરાબર 5 મિનિટ આપો મને. સત્વગુણ રજોગુણ અને તમોગુણ પ્રગટ થયા, એમાંથી પછી મહત તત્વ ઉમેરાયું અને પછી એમાંથી 3 અહંકારો પ્રગટ થયા, એમાં સાત્વિક અહંકાર, રાજસિક અહંકાર, તામસિક અહંકાર. તામસ અહંકારમાંથી પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ પ્રગટ થયા, એમાંથી પંચ મહાભૂત 5 ગુણો પ્રગટ થયા. એ જે 5 તત્વો થયા અહંકાર મહાભૂત, એમાંથી 5 ગુણ પ્રગટ થયા. પૃથ્વીનો ગુણ થયો સુગંધ, જળનો ગુણ થયો રસ, તેજનો ગુણ થયો રૂપ, વાયુનો ગુણ સ્પર્શ અને આકાશનો ગુણ શબ્દ. એ પછી રાજસિક અહંકારમાંથી 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિયો, એમ કરીને કુલ 20 તત્વો ભેગા થયા. 20 તત્વોની અંદર પાછા 4 તત્વો ઉમેરાયા, એક અંતકરણ ચતુષ્થય, ત્યાર પછી મન, બુદ્ધિ અને અહંકાર, એમ કરીને 24 તત્વો ભેગા થયા. અને 24 તત્વો ભેગા થયા એનું એક શરીર બન્યું, એ શિરસાગરમાં સૂતું પણ એ કંઈ હલ્યું નહીં, એટલે એમાં 25મું તત્વ પ્રાણરૂપી તત્વ એમાં ભળ્યું, એટલે એમાંથી એક શરીર પ્રગટ થયું ઈશ્વર રૂપે, એ વિરાટના નારાયણ રૂપમાં પ્રગટ થયું. એ નારાયણના નાભિકમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા અને બ્રહ્માજીનાથી ભગવાન શિવ પ્રગટ થયા. ભગવાન નારાયણે બ્રહ્માજીને કહ્યું કે આપ સૃષ્ટિની ઉત્પત્તિ કરો અને પછી તો સૃષ્ટિની ઉત્પત્તિ કરી, એમાં સૌથી પહેલાં જલચર ને સ્થળચર ને નભચર ને એક ખડીવાળા ને બે ખડીવાળા, એ બધી કથાઓ છે. અને પછી એમાં સૃષ્ટિ આગળ ન વધી એટલે એક દિવસ બ્રહ્માજીના ડાબા અંગમાંથી એક સ્ત્રી પ્રગટ થઈ અને જમણા અંગમાંથી એક પુરુષ પ્રગટ થયા. મનુ અને સતરૂપા રાણી પ્રગટ થયા. મનુ અને સતરૂપા રાણી કહેવા લાગ્યા છે, અમને રહેવા માટે સ્થાન આપો, અમને રહેવા માટે પૃથ્વી આપો. હવે પૃથ્વી તો જળમાં છે. અને એવા સમયે એવી કથા છે કે બ્રહ્માજીને નાસિકામાંથી સાક્ષાત નારાયણ સ્વરૂપે ભગવાન વરાહ પ્રગટા. એકવાર જય જયકાર કરીએ, બોલીએ વરાહ નારાયણ ભગવાન કી જય. વર વર વરા, જે સારા દિવસે શ્રેષ્ઠ દિવસે પ્રગટ થયા એનું નામ વરા. સારો દિવસ હોય ત્યારે જ વરરાજા બને ને, એ વાત છે. વરા એટલે વર રાજા એમ.
એ ભગવાન વરા પ્રગટ્યા પછી તો હિરણ્યક્ષની સાથે લડે છે, હિરણ્યક્ષને મારે છે અને પૃથ્વી લઈ બ્રહ્માજી પાસે આવે છે. બ્રહ્માજી પૃથ્વી મનુ અને સતરૂપાને આપે છે અને મનુ અને સતરૂપાનું દાંપત્ય જીવનની શરૂઆત થાય છે. આપ બધા જ કથા જાણો છો કે મનુ અને સતરૂપાના દાંપત્ય જીવનમાંથી 5 સંતાનો પ્રગટ્યા છે. જો આ કથા સાંભળ્યા પછી કે મનુ અને સતરૂપાને ત્યાં આ પૃથ્વીમાં દાંપત્ય જીવનની શરૂઆત થઈ એટલે કે મૈથિન સૃષ્ટિની શરૂઆત થઈ, એમાં સૌથી પહેલા 3 દીકરીઓ પ્રગટી છે. આ પૃથ્વીમાં સૌથી પહેલા દીકરીઓનું પ્રાગટ્ય છે. આનો અર્થ એ થયો કે દીકરી સાક્ષાત લક્ષ્મી છે, સાક્ષાત જગદંબા છે. એટલે દીકરીઓ આવતી હોય તો એને પ્રેમથી આવવા દેજો. કદાચ કથા નહીં સાંભળો તો ચાલશે, પણ દીકરીઓનું પૂજન ઘરમાં થવું જોઈએ, થવું જોઈએ અને થવું જોઈએ. મોટી દીકરીનું નામ છે દેવહૂતિ, બીજી દીકરીનું નામ છે આકૃતિ અને ત્રીજી દીકરીનું નામ છે પ્રસૂતિ. 3 દીકરી પછી 2 દીકરા પ્રગટ્યા છે. એકનું નામ છે પ્રિયવ્રત અને બીજાનું નામ છે ઉતાનપાદ. સુત પુરાણી ઋષિઓને કથા સંભળાવી એ તો હતી જ, પણ હવે સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા સંભળાવે છે. પરીક્ષિત દેવહૂતિના લગ્ન કર્દમ ઋષિ સાથે થાય છે. આકૃતિના લગ્ન રુચિ ઋષિ સાથે થાય છે અને પ્રસૂતિના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થાય છે. ટૂંકમાં કથા કહું તો દેવહૂતિના લગ્ન કર્દમ ઋષિને ત્યાં થયા અને ત્યાં ભગવાન કપિલ પ્રગટ્યા. આકૃતિના લગ્ન રુચિ ઋષિ સાથે થયા, ત્યાં ભગવાન યજ્ઞનારાયણ પ્રગટ્યા. અને પ્રસૂતિના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા તો ત્યાં સાક્ષાતમાં જગદંબા, જેને આપણે ઉમા કહીએ છીએ, જેને આપણે પછી બીજો અવતાર પાર્વતી કહીએ છીએ, એ સતી પ્રગટ્યા, જે રામા અવતારમાં એની કથા છે. તુલસીદાસજીએ રામાયણમાં એ કથા લખી છે. કર્દમ ઋષિ ખૂબ તપ કરે છે. આ બાજુ દેવહૂતિ મોટા થાય છે. એ કથા સુખદેવજી મહારાજ પરીક્ષિતની સમક્ષ ગાય છે કે મનુ અને સતરૂપા મૂર્ત્યાની શોધમાં, વરરાજાની શોધમાં કર્દમ ઋષિના આશ્રમમાં આવે. કર્દમ ઋષિ કન્યાની પરીક્ષા કરે છે. હવે પહેલા તો પરીક્ષાઓ થતી, પછી કન્યાઓ વર્તી, હવે કન્યાઓ વરરાજાની પરીક્ષા કરે, ફેર આટલો છે. બિચારી કેટલા મોરા કતરે, કેટલા વ્રત રે તમે જુઓ તો, અને આ કશું જ ના રે તમે જુઓ. ઊંધાન ચિતાન હવળાન બધા પૂજે, ભાખરિયા સોમવાર ને ખાખરિયા સોમવાર, ખાખરિયા આવે ને, આ તો ખાલી કહું તો, એવા ઉજાગરા કરે ને સાહેબ. ફોલેલા ચોખા ચડાવે ને, કમળના ફૂલ ચડાવે ને. મૂળ તો આશ્રય એ કે આપણને આમ સારો મળે, કઈક બટકાઈ ન જાય એવું જ ને. આમ આ ગુજરાતી દેશી શબ્દ છે આપણો, કાઠિયાવાડનો. મનુ અને સતરૂપા પોતાની કન્યાને લઈ અને કર્દમ ઋષિના આશ્રમમાં આવે. કર્દમ 3 આસન બિસાવે છે. એને ખબર પડી કે જો આવી અને એના માતા પિતા સાથે એ બેસે તો સમજવાનું કે. પણ દેવહૂતિ મનુ અને સતરૂપાનું સંતાન છે, સંસ્કારી સંતાન છે. માત પિતા બેઠા, પોતે વિવેક કેટલો રાખ્યો કે પોતે આસન ઉપર ન બેઠા, પણ પોતાનો જમણો હાથ હતો એ આસન ઉપર મૂક્યો એટલે અવિવેક પણ ન થયો. આ દ્રશ્ય કર્દમ ઋષિએ જોયું એટલે પ્રસન્નતા સાથે પછી તો દેવહૂતિ અને કર્દમના લગ્ન થાય છે. ત્યાં પણ સુખદેવજી મહારાજ દિવ્ય કથા કરતા કહે છે કે કર્દમ અને દેવહૂતિને ત્યાં પ્રથમ 9 કન્યાઓ પ્રગટી છે. ત્યાં પણ પેલા સંતાન દીકરા રૂપે નથી. જો દીકરીઓ આ પૃથ્વીમાં પેલા આવી છે, હું તમને કહું સૌથી પહેલા, અને આપણે શાસ્ત્ર રીતે જોઈએ તો માં હોય તો સંતાન આવે, એટલે જગદંબા પહેલી છે. અને જગદંબાનું પૂજન થવું જ જોઈએ, અને જગદંબા જગદંબા છે.
કૃષ્ણને માનો, રામને માનો, બધાને માનો, પણ જગદંબા શક્તિ છે, અંબા અંબા છે. તમે અંબાજી જાઓ તો મને ગમે, તમે તમારા કુળદેવીના સ્થાન ઉપર જાઓ તો મને ગમે, વરિયાદેવીનું પૂજન કરો તો મને ગમે, તમે ચોટીલે જાઓ, અહીંથી દેશમાં જતા હોય અને મા ચોટીલાના દર્શન કરો, માટેલવાળીના દર્શન કરો, ધરાવાળીના દર્શન કરો, એ બધું મને ગમે, પણ જે ઘરમાં જગદંબા હોય એનું એકવાર પૂજન થવું જોઈએ સાહેબ. કારણ કે જગદંબા જગદંબા છે, એની શક્તિને કોઈ પામી ન શકે, એને કોઈ પાર ન પામી શકે સાહેબ. માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યું, એવી જગદંબાની વાતો છે સાહેબ. એકવાર કુળદેવીનો પ્રસંગ આવ્યો છે, માં જગદંબાનો પ્રસંગ આવ્યો, ત્યારે અંબાને યાદ કરું, માં મર્યાદેવીને યાદ કરું સાહેબ, કુળદેવીને યાદ કરીએ સાહેબ, કે શું જગદંબા. માડી તારું કંકુ ખર્યું ને સૂરજ લક્ષ્મી રૂપે માળી તારું કંકુ આપણે ત્યાં તો એક દેશી બહુ ગરબો હતો સરસ, તમે બધા ગાવ છો પણ એ અવસર આવતી ત્યારે ગાય, એક પંક્તિ ગાયલું, કેવો દેશી ગરબો હતો શું ખબર છે તમને? તને પેલા તે યુગમાં જાણી રે માં જાજો પૂજા યોગ માયા તું કહાણીને કલ્યાણી હો માં જાજો જ્યાં જોઉં ત્યાં તું જોગ માયા. હવે જ્યાં જોઉં ત્યાં જોગ માયા, ઘરમાં એક દીકરી હોય તો એ પણ જ્યારે જવો ને ત્યારે જોગ માયા જ કહેવાય સાહેબ, એ જગદંબા જ કહેવાય. મારો અવાજ તમારા દિલ સુધી પહોંચતો હોય તો સાહેબ દીકરીઓને સાચવજો, ખૂબ સાચવજો. અને કેવી આ બધી ભાગશાળી દીકરીઓ, એવી તમને એમ લાગે અપ્સરા ઉતરી આવ્યો સીધી, એવી દીકરીઓ આવે એવી ડાઈ તમે. અને એક વાત તો નક્કી છે કે આમને પુણ્ય તો કર્યા છે સાહેબ, આપણે તૂટી ગયા તમે જુઓ તો, અને આ સીધા તમે જુઓ મોબાઈલ પેટી સીધી તમે જુઓ. કર્દમ ઋષિને ત્યાં દેવહૂતિ અને કર્દમના ગૃહસ્થાશ્રમમાંથી નવ કન્યા નવ જગદંબાના રૂપમાં દેવી પ્રગટ્યા, એ નવે નવ ઋષિઓને અર્પણ થયા અને પછી કર્દમ અને દેવહૂતિને ત્યાં ભગવાન કપિલના રૂપમાં સાક્ષાત પ્રગટ્યા છે. મહારાજ શ્રી પધાર્યા પણ કપિલ પ્રાગટ્ય થયું ત્યારે એકવાર જય જયકાર કરીએ, બોલીએ કપિલ ભગવાન. મને ક્યારેક ક્યારેક વિચાર આવે કે માણસ બે વાર દેવ બને, એક તો દેવની સમક્ષ જઈને ઊભો રહે ત્યારે દેવ બની જાય, અને જ્યારે જિંદગી સંપૂર્ણ આયુષ્ય પૂરું થઈ જાય ત્યારે દેવ બની જાય. આપણે નથી કહેતા માણસ ધામમાં જાય એટલે આપણે ગામડાનો
દેહ નો માણસ એમ કે પેલા ભાઈ દેવ થઈ ગયા. આનો અર્થ એ થયો કે માણસ મરે પછી દેવ બને છે. એવું નથી કે દેવ માણસ, પણ આપણે મોટા ભાગે એવું જ બોલીએ કે મૃત્યુ પછી માણસ દેવ બને. પણ મને એટલી વાત સમજાય છે કે હરિના ચરણમાં જઈને બેસો, ઠાકુરના ચરણમાં જઈને બેસો અને ઠાકુરનું ચરિત્ર સાંભળો, તો એ ચરિત્ર સાંભળતા સાંભળતા પણ માણસ દેવ જેવો બની જાય. દેવ બનવું બહુ સરળ છે, દેવત્વ પ્રાપ્ત કરવું બહુ સરળ છે. તમે ભક્તિ કરો, અનુષ્ઠાન કરો, જપ કરો, તપ કરો, દાન કરો એટલે દેવત્વ પ્રાપ્ત થઈ જાય. પણ દેવત્વ પ્રાપ્ત થઈ ગયા પછી પાછું હરિનું ચરિત્ર મળવું અતિ કઠિન છે. દેવતાઓને પણ દુર્લભ છે મનુષ્યનું શરીર. એક કથા એવી પણ મળે છે કે ગંગા કિનારે આનંદ ઘાટ ઉપર શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા સંભળાવે. એ સમયે સ્વર્ગના દેવતાઓ સ્વાર્થી દેવતાઓ, દેવતાઓને સ્વાર્થી કયા છે, ભોગમાં ડૂબી જાય, વિલાસમાં ડૂબી જાય અને પછી કંઈક સંકટ આવે એટલે પાછા શ્રી હરિને યાદ કરે, રડી રડીને યાદ કરે. આ માણસ એવો જ છે. સીધે સીધો તો ક્યાં શ્રીનાથજી બાવાને કોઈ યાદ કરે છે. દુઃખ પડે પછી આપણે યાદ કરીએ અને આપણે પાછા માગણી તો ચાલુ જ રાખીએ, માગે નહીં. આપણે ત્યાં તો એક સુંદર પંક્તિઓ છે કે હે હરિ તારે આપવું હોય તો આપને, હું શું માગું, મારા બે હાથ ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, મારા બે હાથ ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, અને હે બાબા હું માગું ને તું આપે એ વાત મને મંજૂર. માગવાનું શું ઠાકોર પાસે, પણ આપણે માણસ છીએ, કંઈક ના કંઈક માગવાનું. છોકરો દસમાં ભણતો હોય તોય વરિયા દેવીને પ્રાર્થના કરીએ કે હે માં છોકરો સારા ટકાએ પાસ થઈ જશે તો એક કિલો પેંડા ધરાવીશ તને. ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए. सब्सक्राइब करें कर्तव्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए.